હેલો એવરીવન એન્ડ વેલકમ ટુ સ્ટડી ઓનલાઈન। આજનો મહત્વનો ટોપિક છે, એનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના। જીપીએસસી લેવલની એક્ઝામની અંદર પણ આ ટોપિકના ક્વેશ્ચન પૂછાતા હોય છે। પ્રધાનમંત્રી સુરક્ષા યોજનાની અંદર આપણે આ લેક્ચરની અંદર આપણે જોશું કે આ વીમા યોજનાના નિયમો અને શરતો કેટલા છે, કેટલો લાભ આની અંદર મળવાપાત્ર છે, આ વીમા યોજના લીધા પછી કેટલો લાભ મળવાપાત્ર છે, આ યોજનાનું વાર્ષિક પ્રીમિયમ કેટલું છે, કઈ રીતે આ વીમા યોજનાને એપ્લાય કરવું, રજીસ્ટર કરવું, યોજના અથવા તો વીમાની વય મર્યાદા કેટલી હોય છે, વીમાને ક્લેમ કરવા માટે ક્યાં ક્યાં પુરાવાની જરૂર પડશે અને ફોર્મ કઈ રીતે ભરવું। ફોર્મ મેં તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, આખું ફોર્મ તમને ત્યાંથી મેળવી શકો છો। અને ફોર્મનું કઈ રીતે ભરવું અને એના ટર્મ્સ એન્ડ કન્ડિશન કેટલી છે એ પણ આપણે આ વિડીયોની અંદર આપણે ડિસ્કશન કરશું। વિડીયોના અંતે આપણે એક્ઝામની અંદર કેવા ક્વેશ્ચન આ ટોપિકની અંદરથી પૂછાશે એનું પણ આપણે ચર્ચા કરશું, ડિસ્કશન કરશું। સ્ટડી ઓનલાઈન ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો। નોટિફિકેશન બેલને તમે પણ ઓન રાખો, જેથી કરી જેટલા પણ વિડીયોઝ હું આ ચેનલ ઉપર અપલોડ કરું એનું નોટિફિકેશન તમને મળતું રહે। ડિસ્ક્રિપ્શનમાં તમને મારા ફેસબુક પેજની લિંક આપેલી છે, તો તમે ફેસબુક પેજને પણ લાઇક કરો, જેથી કરી જેટલા પણ હું ન્યૂઝ ફેસબુક ઉપર અપલોડ કરું એનું નોટિફિકેશન, એની ન્યૂઝ અને માહિતી તમને મળતી રહે। સ્ટડી ઓનલાઈન ચેનલની અંદર ગુજરાતી સાહિત્ય, મોસ્ટ આઈએમપી એક્ઝામ, પોલીસ ઇન્સ્પેક્ટર માટે પણ વિડીયો સિરીઝ મેં અપલોડ કરેલી હતી, એની માહિતી પણ તમને મળતી રહેશે। એક વખત ચેનલને વિઝિટ કરી આ બધા જ વિડીયોઝ તમે જોઈ શકો છો। સ્ટાર્ટ કરીએ આજનો લેક્ચર કે યોજનાનો ઉદ્દેશ્ય શું હોય છે। આ યોજનાની શરૂઆત 9 મે 2015ના રોજ કરવામાં આવી હતી। યોજના બહાર પાડવા માટેનું લક્ષ્ય શું, ઉદ્દેશ્ય શું? આ યોજનાનો ઉદ્દેશ્ય ભારતમાં વીમા કંપની ધારકોની સંખ્યા વધારવાનો છે અને એનો લાભ વધુમાં વધુ લોકોને પહોંચાડવાનો છે। એક એક્ઝામ્પલ આપું કે વીમો કોને કહેવાય, પ્રીમિયમ કોને કહેવાય, ટર્મ્સ કોને કહેવાય, આપણે પહેલા બેઝિક માહિતી મેળવી લઈએ। માની લો વીમા છે, બે પ્રકારના હોય છે, એક તો સ્વાસ્થ્ય વીમો અને એક છે મૃત્યુ વીમો। વાર્ષિક ફી આની અંદર તમારે પે કરવાની છે। માની લો તમે કોઈ પણ એક વીમો લીધો, માની લો એક સ્વાસ્થ્ય વીમો લીધો 5 લાખ રૂપિયા માટેનો, એનો તમે વાર્ષિક પ્રીમિયમ ભરો છો 200 રૂપિયા, 300 રૂપિયા, 500 રૂપિયા, જેટલું પણ એનું ટર્મ્સ એન્ડ કન્ડિશન મુજબ પ્રીમિયમ હોય તે ભરો છો। હવે માની લો તમારું જો સ્વાસ્થ્ય નબળું પડ્યું, તમારે કોઈ ગંભીર બીમારી લાગી અને મોટું ઓપરેશન આવ્યું, તો તમે હોસ્પિટલની અંદર એડમિટ થઈ આ વીમોની અંદર તમે ક્લેમ કરશો તો તમારું હોસ્પિટલનું જેટલું પણ બિલ હશે એ તમારા વતી વીમા કંપની પે કરશે। ફાયદો તમારો થયો કે તમે તો ખાલી વાર્ષિક પ્રીમિયમ ભરેલું છે જે મિનિમમ રકમ હતી એટલી। જો તમારું વર્ષની અંદર સ્વાસ્થ્ય બગડે છે તો તમારું બધું બિલ છે એ તમારા વતી વીમા કંપની પે કરશે। અને જો તમે મૃત્યુ વીમો લીધો અને તમે વાર્ષિક પ્રીમિયમ ભરો છો તો મૃત્યુ એટલે તમે જે કમાવનાર વ્યક્તિ છે એ પોતે જો મૃત્યુ પામે તો એના વ્યક્તિનું જે પરિવારનું જે આર્થિક સ્થિતિ છે એ નબળી પડી જાય, તો એના માટે જો એને વીમો લીધેલો હશે 5 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા, જેટલો પણ વીમો લીધો હશે એ વીમો તમારા જે નોમિની હશે તમારા ફેમિલી મેમ્બર્સને મળી જશે। તમારે તો માત્ર મિનિમમ વાર્ષિક ફી એટલે કે પ્રીમિયમ પે કરવાનું હોય છે અને એના બદલે તમને ઘણા બધા રૂપિયા તમારા સ્વાસ્થ્ય માટે અને મૃત્યુ માટે તમને મળી જાય છે। આ યોજના, આ બેઝિક ટર્મ્સ એન્ડ કન્ડિશન ભારતના લોકો એ ઓછું એપ્લાય કરતા હોય છે, ઓછા લોકો એ વીમાનો લાભ લેતા હોય છે। આ વીમાનો લાભ વધારવા માટે આ યોજના બહાર પાડવામાં આવેલી છે। આ યોજનાનું નોડલ મંત્રાલય છે એ છે નાણાં મંત્રાલય, વિત્ત મંત્રાલય, મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સ। યોજના અલગ અલગ ડિપાર્ટમેન્ટની યોજના અલગ અલગ ડિપાર્ટમેન્ટ એને હેન્ડલિંગ કરતો હોય છે। માની લો કોઈ રેલવેની જે યોજના બહાર પડેલ છે તો એને રેલવે મંત્રાલય અંતર્ગત હોય છે। વુમન એન્ડ ચાઇલ્ડની જો યોજના બહાર પડે તો વુમન એન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ મિનિસ્ટ્રી એને હેન્ડલિંગ કરતું હોય છે। ઘણી બધી મિનિસ્ટ્રી છે, ઘણી બધી યોજનાઓ છે, એને અલગ અલગ ડિપાર્ટમેન્ટ એને હેન્ડલિંગ કરતું હોય છે। એક્ઝામની અંદર આનો પણ ક્વેશ્ચન પૂછાય છે કે નોડલ મંત્રાલય કયું છે, આ યોજનાની ઉપલું કઈ યોજના, કઈ મિનિસ્ટ્રી અંતર્ગત આ યોજના વર્કિંગ કરે છે, આ યોજના કામ કરે છે। આગળ જોઈએ આનો નિયમો અને શરતો શું છે। આ યોજનાનો લાભ લેવા માટે એના કયા નિયમ બનાવેલા છે। યોજનાની અંદર માત્ર 12 રૂપિયા વાર્ષિક પ્રીમિયમ ભરવાનું હોય છે અને અકસ્માત સમયે એના 2 લાખ રૂપિયા સુધી વીમા કવર આપવામાં આવે છે। યાદ રાખજો, 2 લાખ રૂપિયા સુધી। અલગ અલગ ટર્મ માટે અલગ અલગ વીમાનું પ્રીમિયમ અહીં નક્કી કરેલું છે, પરંતુ મેક્સિમમ છે એ 2 લાખ રૂપિયા છે। સમજો, વાર્ષિક 12 રૂપિયા છે, મહિનાના 12 રૂપિયા નથી, વાર્ષિક 12 રૂપિયા છે। આ રકમ તમારા લિંક્ડ બેંક ખાતામાંથી કાપવામાં આવશે। તમારી પાસે કોઈ પણ બેંક ખાતું હોય, કોઈ પણ બેંક એકાઉન્ટ હોય, તમે એ બેંકની કોઈ પણ શાખાની અંદર જઈને કહેશો કે ભાઈ મારે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના લેવાની છે, તો એની અંદર ફોર્મ પણ હશે, તે ફોર્મમાં ડિસ્ક્રિપ્શન લખેલું છે, વાંચી અને તમે આ યોજના માટે એપ્લાય કરી શકો છો।
આગળ જોઈએ, આ અંતર્ગત નોંધણીનો સમયગાળો જે છે એ 1 જૂનથી 31 મે સુધીનો રહેશે. વીમા યોજનાનું વર્ષ અલગ હોય છે. 1 જાન્યુઆરીથી 31 ડિસેમ્બર ની નથી ચાલતું હતું, કે ભાઈ એનું ફાઇનાન્શિયલ યર્સ નથી ચાલતું, કે 1 એપ્રિલથી 31 મે. યોજનાનું વર્ષ હોય છે એ 1 જૂનથી 31 મે સુધીનું હોય છે. મે મહિનાની અંદર તમારે પાછું આની અંદર એ વર્ષ છે એ રિન્યુ કરવાનું રહેશે. રિન્યુ કરવા માટે થોડાક ડોક્યુમેન્ટ તમારે દેવા પડશે અને 1 વર્ષનો સમયગાળો હોય છે. 1 વર્ષ માટે તમારે 12 રૂપિયા પે કરવા પડશે આ યોજના માટે. આગળ જોઈએ, જો એકાઉન્ટમાં કોઈ પણ બેલેન્સ નથી તો નીતિ રદ કરવામાં આવશે. પોલિસી લીધી છે, પોલિસી તમે લીધેલી છે, બેંક એકાઉન્ટ લિંક કરાવેલું છે અને જો ડેબિટ કરતી વખતે તમારા બેંકની અંદર કોઈ પણ બેલેન્સ નથી તો તમારું જે આ નીતિ છે, આ યોજના છે, આ વીમો છે એ રદ કરવામાં આવશે. જો તમારી પાસે એક કરતાં વધારે બેંક ખાતા છે તો ફક્ત એક જ બેંક ખાતું આ યોજના સાથે લિંક કરી શકાશે. એક વ્યક્તિ પાસે ઘણા બધા બેંક ખાતા હોય છે, તે એક જ વ્યક્તિ એક જ બેંકની અંદર એક જ વાર આ વીમાનો લાભ લઈ શકશે. એવું નથી કે અલગ અલગ ખાતા હોય તો બધા ખાતામાંથી તમારે અલગ અલગ બેંકની અંદર આ વીમા એપ્લાય કરવાનું રહેશે. એવું નહીં, એક વ્યક્તિ એક જ વખત આનો ઉપયોગ કરી શકશે. લાભ કોને મળવા પાત્ર છે? તો કે 18 વર્ષથી 70 વર્ષ સુધીનો કોઈ પણ ભારતીય નાગરિક હોય તે આ યોજના, આ વીમાનો લાભ લઈ શકશે. આ પોઈન્ટ એ બહુ આઈએમપી છે. ઘણી એક્ઝામની અંદર આ પોઈન્ટ પણ પૂછાય છે કે લાભ મળવા માટેનું ઉંમર કેટલી, ઉંમરની વય મર્યાદા કેટલી હોય છે? તો કે 18 થી 70 વર્ષ હોય છે. આગળ આપણે પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા પણ યોજના જોવાના છે, એની અંદર 18 થી 50 વર્ષની હોય છે. અલગ અલગ યોજના માટે, અલગ અલગ વીમા માટે એનું વય મર્યાદા હોય છે, એનું વાર્ષિક પ્રીમિયમ હોય છે, એ અલગ અલગ હોય છે. 70 વર્ષ પછી આ યોજનાનો લાભ ઉપલબ્ધ નથી. 70 વર્ષ પછી તમને આ યોજનાનો લાભ નહીં મળે. કેટલો લાભ મળવા પાત્ર છે? જો તમે દર વર્ષે 12 રૂપિયા કપાવ્યા, લાભ કેટલો મળવા પાત્ર છે? તો કે 2 લાખ સુધીનું વીમા કવર આપવામાં આવે છે. અકસ્માત થાય, જો મૃત્યુ પામવામાં આવે તો લાભાર્થીને 2 લાખ રૂપિયા આપવામાં આવે છે. કાયમી અપંગતા આવી છે, હાથ ભાંગી જાય, આંખ ભાંગી જાય કે હાથ પગ છે તૂટી જાય તો એની અંદર તમને 2 લાખ રૂપિયાની રકમ આપવામાં આવે છે. આંશિક અપંગતા આવી જાય તો એની અંદર તમને 1 લાખ રૂપિયાની રકમ આપવામાં આવે છે. આ નક્કી કોણ કરશે કે ભાઈ આંશિક અપંગતા છે, કાયમી અપંગતા છે? તો એ સિવિલ સર્જન છે એ નક્કી કરશે. આની અંદર જ્યારે તમારું એક્સિડન્ટ થાય, મૃત્યુ થાય તો સિવિલ સર્જનનું પ્રમાણપત્ર જરૂરી છે. એ સિવિલ સર્જનનું પ્રમાણપત્ર સાથે જોડવાનું રહેશે. સિવિલ સર્જન જણાવશે કે આંશિક અપંગતા છે કે કાયમી અપંગતા છે. હવે જો તમે દર વર્ષે 12 રૂપિયા ભરો છો અને તમારું એક્સિડન્ટ થાય છે અને તમારે વીમો ક્લેમ કરવો છે, તો વીમો ક્લેમ કરવા માટે ક્યાં ક્યાં પુરાવા જોશે? તો સૌથી પહેલા જો આકસ્મિક થયું હોય તો તેની અંદર પોલીસ માટે પોલીસની એફઆઈઆર કરવી જોશે અને એ એફઆઈઆરની નકલ આની સાથે જોડવાની રહેશે. જે તે અધિકારી છે એનું પંચનામું જોશે. પોસ્ટમોર્ટમ, જો મૃત્યુ પામેલા હોય તો તેની અંદર પોસ્ટમોર્ટમનો રિપોર્ટ અને મરણનો દાખલો જોશે. વારસદાર એટલે કે જે તમે નોમિની રાખેલા છે તેનું ફોટો, ઓળખ કાર્ડ અને રહેઠાણનો પુરાવો જોશે. આંશિક નુકસાન અર્થાત તો એક હાથ, એક પગ, આંખનું જો સંપૂર્ણ નુકસાન થાય તો કેસમાં સિવિલ સર્જનનું પ્રમાણપત્ર જરૂરી રહેશે. જો તમે દર વર્ષે આ યોજનાનો લાભ લઈ લીધો, દર વર્ષે 12 રૂપિયા કપાવવા માંડ્યા અને તમારું જો મૃત્યુ થાય અથવા તો એક્સિડન્ટ થાય તો એની અંદર તમારે ક્લેમ કરવા માટે આટલા પુરાવાની જરૂરિયાત પડશે. કેવી રીતે રજીસ્ટર કરવું? તો કે જે બેંકમાં ખાતું હોય તે બેંકની કોઈ પણ શાખાની મુલાકાત લઈ અને આ પોલિસી માટે તમે અરજી કરી શકો છો. જો માત્ર તમે 12 રૂપિયા જ પે કરો છો વાર્ષિક, મહિનાના નહીં, વાર્ષિક, અને જો તમારું મૃત્યુ થાય અથવા તો બહુ મોટું એક્સિડન્ટ થાય તો તમારા પરિવારને 2 લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર છે. ખૂબ જ સારી યોજના છે. એક વખત તમે પણ આનો લાભ લેજો. પરીક્ષા માટે તો ઇમ્પોર્ટન્ટ છે જ, તમારી રિયલ જિંદગીની અંદર પણ આ યોજના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. સરકારી વીમા કંપનીઓ, ઘણી ખાનગી કંપનીઓ પણ આ યોજના વેચે છે, એની જાણકારી આપે છે. તમે કોઈ પણ શાખાની મુલાકાત લેશો તમને એની જાણકારી મળી જશે. લાભ ક્યાંથી મળે? તો કે જાહેર ક્ષેત્રની બેંકો, ખાનગી બેંકો, સહકારી બેંકો તેમજ ગ્રામીણ બેંકો, કોઈ પણ બેંકની અંદર તમારે લાભ મળશે. હવે જોઈએ એનું ફોર્મ એક વખત ડિસ્કશન કરી લઈએ. તો ફોર્મનું જે આખું ફોર્મ છે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે, ત્યાં જઈ અને તમે આખું ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. અહીં ફોર્મ મેં તમને સમજાવવા માટે રાખેલું છે. તો એની અંદર એક કેવાયસી તમારે એપ્લાય કરવાનું રહેશે, જેની અંદર અરજદાર એટલે કે વ્યક્તિનું પૂરું નામ, સરનામું, જન્મ તારીખ, ઈમેલ આઈડી, નોમિની હોય તો નોમિનીનું નામ પણ અહીં રાખવાનું રહેશે. મોબાઈલ નંબર આધાર કાર્ડ નંબર સાથે જોડવાનો રહેશે. જો ખોડ ખાપણ હોય તો તેની વિગત અહીં લખવાની રહેશે અને જે વારસદાર સંબંધિત છે એનું સરનામું પણ લખવાનું
રહેશે. આ જે કેવાયસી ની થઈ, હવે એની ટર્મ્સ એન્ડ કન્ડિશન જોઈ લઈએ કે જે ફોર્મની અંદર આપેલી છે. તો પોલિસીની સંચાલિત કરવામાં આવશે ₹12 પ્લસ સર્વિસ ટેક્સ તમારે લાગુ પડશે. ₹12 વાર્ષિક પ્રીમિયમ પ્લસ જીએસટી પણ આની ઉપર એપ્લાય થશે. અને અહીં લખેલું છે કે 31 મે તારીખ પહેલા ₹12 કપાવવાના રહેશે. 31 મે છે એ વર્ષનો અંતિમ મહિનો થશે આ યોજનાની, આ વીમા કંપનીની અંદર, આ વીમાની અંદર. મૃત્યુ થાય 18 વર્ષના થાય તો પહેલા જો વાલીને નીચે યોજના માટે નામાંકિત કરું છું. અહીં જે નોમિની છે એ તમારે રાખવાનો રહેશે. વીમા કવચની નોંધણીના તારીખની અનુગામી મહિલાની 1લી તારીખથી મને લાભ મળવા પાત્ર છે. હું માસ્ટર પોલિસી શરૂ થયા પછી આ યોજના માટે સંપૂર્ણ વાર્ષિક પ્રીમિયમ સંમત છું. 70 વર્ષની ઉંમરે આ યોજના છે એ સમાપ્ત થઈ જશે. આ યોજના તમામ નિયમો અને શરતોને બંધન કરવા રહેવા માટે સંમત છું. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના પ્રવેશ અંગે જરૂરી એવા અંતર્ગત વીમાની જણાય તો વીમા કંપનીને પ્રિન્ટ કાઢવા પૂરું પાડું છું. અહીં ખાતેદારની સહી અને અહીં જે ફોર્મ ચકાસણી કરશે એની સહી આવશે. હવે આ ફોર્મ ભર્યા પછી તમને એક રસીદ આપવામાં આવશે જે આ રીતની હશે. તમે આખું ફોર્મ ભરી લીધું તો વીમાની યોજના માટે તમે એપ્લાય કરી દીધેલું છે અને એ એપ્લાય કરી દીધા પછી અરજદારને સામે બેંકવાળા એક નકલ આપશે આ રસીદની કે જે તમારે સાચવીને રાખવાની રહેશે. એનું પ્રમાણપત્ર છે કે તમે આ વીમો લીધેલો છે. હવે પરીક્ષાલક્ષી પ્રશ્ન જોઈએ કે આ ટોપિકની અંદરથી તમારા રિયલ લાઈફમાં તો ઉપયોગી બનવાનો જ છે. મોસ્ટ આઈએમપી ટોપિક છે અને બહુ જ સારી યોજના છે, બહુ જ સારો વીમો છે. પરીક્ષાલક્ષી પણ જોઈએ કે કયા કયા ક્વેશ્ચન પૂછાય છે. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના લેવા માટે વય મર્યાદા કેટલી, મહત્તમ કેટલી અને મિનિમમ કેટલી વય મર્યાદા. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા માટે વાર્ષિક પ્રીમિયમ કેટલું અને તેને મળવાપાત્ર રકમ કેટલી. પ્રીમિયમ ભરવાનું વર્ષ કઈ તારીખથી કઈ તારીખ સુધીનું છે અને આ યોજના એ કયા મંત્રાલય અંતર્ગત હોય છે. જો તમે વિડીયો સરળતાથી જોયેલો હશે શાંતિપૂર્વક અને બધા જ પોઈન્ટ નોટ ડાઉન કરેલા હશે તો આ બધા જ ક્વેશ્ચનનો આન્સર તમે આપી શકશો સરળતાથી. થેન્ક યુ વેરી મચ ઓલ ઓફ યુ.